नमस्कार मित्रों, मित्रों हूँ छो पिनलगिरी गोस्वामी। आज इनी वीडियो में बात करीशु वरसाद नी अगत्य नी आगाही उपरांत गुजरात में आवनारा दिवसों में केव रहेशे वातावरण। शुरुआत करिए तो आज रोज पवन नी आज रोज गुजरात ना अनेक विस्तार में 30 थी लेने 40 किलोमीटर प्रति कलाक नी झड़पे पवन फूंकाई सके छे, जेमा सौराष्ट्र दक्षिण गुजरात उत्तर गुजरात अने कच्छ में पवन नी शक्यता वधारे रहेली छे। कोई कोई विस्तार में आधी तोफान साथे वरसाद नी शक्यता रहेली छे। उपरांत मित्रों गर्मी नी वात करिए तो 2-3 डिग्री आपणने गर्मी में नोंधपात्र घटाड़ो जोवा मळशे। एटले अत्यारे वादळछायो वातावरण अने कही शकाय के बफारा जेवो अहेसास छे, त्यारे गर्मी में सामान्य आपणने राहत मळे तेवी पण संभावना व्यक्त करवामां आवी छे। त्यारे बीजी तरफ वातावरण नी वात करिए तो आजे गुजरातना मोटा भागना विस्तारों एटले कही शकाय के 100% विस्तारों में धूळियुं वातावरण जोवा मळे। दिवस दरमियान जाणे के तमने कोई सामेथी आवतुं साधन पण न दिखाय तेवुं धूळियुं वातावरण पण जोवा मळी शके छे। हवे वात करिए तो अत्यारे कई सिस्टमो सक्रिय छे। अत्यारे उत्तर भारतना उत्तरी पट्टामां एक वेस्टर्न डिस्टर्बन्स सर्जायो छे, जेना भाग रूपे थईने अनेक विस्तारोने सामान्य असर थशे। उपरांत वेस्टर्न डिस्टर्बन्सना कारणे जे शीतलहेर छे सामान्य, ए शीतलहेरना जे बरफना कणो छे ए बरफना कणो पण हवामानमां भरता होय छे, जेना भाग रूपे થઈને કરા સાથે વરસાદની શક્યતા પણ વધી જતી હોય છે। ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આજે કરા સાથે પણ વરસાદ શક્યતા રહેલી છે, પરંતુ તે લોકલ ડેવલપમેન્ટ અને જે શીતલહેર અને શીતકણો જો વધારે તેની અંદર ભેળવાય તો એ એક કરાના રૂપમાં જોવા મળે, જેના ભાગ રૂપે થઈને ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં તો આજે કરા સાથે પણ વરસાદ વરસી શકે છે। હવે મિત્રો ખાસ વાત કરતા હતા કે અત્યારે જે સિસ્ટમો સક્રિય છે, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર તરફ એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ ચૂક્યું છે। અત્યારે તેની તીવ્રતા 100% બની ગઈ છે અને તે સંપૂર્ણ મજબૂત બની ચૂક્યું છે અને અત્યારે ત્યાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં તો ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે અને આ બધી સિસ્ટમોના ભાગરૂપે થઈને ભારતનો અંદાજિત 94-95% વિસ્તાર આની ઝપેટમાં આવી ગયો છે અને સમગ્ર ભારતમાં કહી શકાય કે એક વાદળછાયું વાતાવરણ અને કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની ઝાપટાની શક્યતાઓ રહેલી છે। હવે વાત કરતા હતા ગુજરાતમાં વરસાદની શક્યતા ક્યાં વધુ છે, તો મિત્રો આગામી તારીખ 19 અથવા તો 20 માર્ચ સુધી ગુજરાતમાં વરસાદી વાતાવરણ રહેશે। હજુ આપણને વરસાદથી આરામ મળવાનો નથી, કારણ કે આ જે સિસ્ટમો છે એ મજબૂત, જે બ્લોકેજ સિસ્ટમ કહી શકાય છે, એ મજબૂત તેને સંકળાયેલી રાખી છે અને 19 તારીખ સુધી આપણને જોવા મળી શકે તેવી સંભાવના છે। એટલે કે એવું બંધારણ ઉપર આકાશમાં સર્જાઈ ગયું છે કે જે એકદમ છૂટું પડે તેવું નથી અને તેની મજબૂતાઈ એટલી છે કે 19 માર્ચ સુધી તો ખાસ કરીને આ સિસ્ટમો અસર કરવાની છે। હવે આજ રોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે। આજે ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદની શક્યતા રહેલી છે, જ્યારે ગુજરાતના પૂર્વ તરફ વિસ્તાર મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, અરવલ્લી તેની આસપાસના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છમાં ખાવડા સહિત અનેક વિસ્તાર, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ, દ્વારકા, જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર ઉપરાંત સુરેન્દ્રનગરના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે। આ મિત્રો મુખ્ય વિસ્તારો છે, પરંતુ ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ સામાન્ય છાંટાછૂટી થઈ શકે, દિવસ દરમિયાન આખો દિવસ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે। એટલે આપણને સમગ્ર 100% ગુજરાતને આજે વરસાદના વાતાવરણનો ચોક્કસથી એક અસર થવાની છે અને જેના લીધે થઈને આપણે થોડુંક સાવચેત રહેવું, એલર્ટ રહેવું જરૂરી છે। ખેડૂત મિત્રોનો કોઈ પાક ખુલ્લામાં હોય તો વરસાદી વાતાવરણને ધ્યાનમાં રાખીને તમે નિર્ણય લેજો અને કોઈ ચીજ ખુલ્લામાં પડી હોય તો સત્વરે તેને સુરક્ષિત જગ્યાએ લઈ લેશો। તો ચાલો મિત્રો ફરીથી એક વરસાદની નવી આગાહી અને લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો, નમસ્તે।